તમને મળ્યો અવાજ. નોબત હવે યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેલી અપડેટ્સ. નમસ્કાર, આજે તારીખ 15 ઓગસ્ટ ગુરુવાર. નોબત ન્યૂઝ ફ્લેશમાં હું ઈશા જોશી. નજર કરીએ આજના મહત્વના સમાચારો પર. ગુજરાતભરમાં ગુરુવારે ભારે વરસાદની આગાહી હતી. રાજ્યભરમાં આબમાં વાદળો ઘેરાતા વરસાદી વાતાવરણ સર્જાયું છે. જામનગરના ધ્રોલમાં 1.5 ઇંચ જેવો વરસાદ પડવાના અહેવાલ છે. ઉપરાંત દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તથા ખાવડીમાં પણ વરસાદ પડ્યો છે. જામનગરમાં પણ હળવા ઝાપટા પડ્યા હતા. ઉપરાંત ઉત્તર ગુજરાતમાં પણ વિવિધ શહેરોમાં 1.5 થી 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. બોલિવૂડના પ્રસિદ્ધ અભિનેત્રી વિદ્યા સિન્હાનું આજે બપોરે નિધન થયું છે. તેમણે છોટી સી બાત, રજનીગંધા, પતિ પત્ની ઓર વો વગેરે હિટ ફિલ્મોમાં કામ કર્યું હતું. હાલના સમયમાં તેઓએ ટેલિવિઝનની સિરિયલ્સમાં પણ પાત્રો ભજવ્યા હતા. આજે ભારતના 73મા સ્વાતંત્ર્ય દિનની દેશભરમાં ઉજવણી થઈ હતી. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ જિલ્લા કક્ષાના કાર્યક્રમો યોજાયા હતા. જામનગર જિલ્લા કક્ષાનું સ્વાતંત્ર્ય પર્વ જોડિયાના કુંડળ ગામે ઉજવાયું હતું. રાજ્યના પુરવઠા મંત્રી જયેશભાઈ રાદડિયાએ ધ્વજવંદન કર્યું હતું. તેમણે પ્રાસંગિક પ્રવચનમાં સરકારના વિકાસલક્ષી સંકલ્પોની વાત કહી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જિલ્લા કક્ષાનું સ્વાતંત્ર્ય પર્વ દ્વારકામાં ઉજવાયું હતું. જિલ્લા કલેક્ટર ડોક્ટર નરેન્દ્રકુમાર મીનાના હસ્તે ધ્વજવંદન થયું હતું. તેમણે પ્રાસંગિક પ્રવચનમાં દેશની વિભૂતિઓને યાદ કરી હતી. હાલારમાં વિવિધ સંસ્થાઓએ પણ સ્વાતંત્ર્ય પર્વની ઉમંગભેર ઉજવણી કરી હતી. આજે રાજધાની દિલ્હીમાં દેશનું સ્વાતંત્ર્ય પર્વ શાન સાથે ઉજવાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. તેમણે રાષ્ટ્રને આપેલા સંદેશમાં કલમ 370ના રદ થવાની સરકારની ઈચ્છાશક્તિનો પરચો ગણાવ્યો હતો. તેઓ પ્રાસંગિક ઉદ્બોધન પછી સ્કૂલના વિદ્યાર્થીઓને પણ મળ્યા હતા. વિદ્યાર્થીઓને મળવા માટે તેઓ સુરક્ષા ચક્રની બહાર નીકળી ગયા હતા. વડાપ્રધાન સાથે સંવાદ કરવાથી દેશની ભાવિ પેઢીમાં પ્રેરણાનો સંચાર થયો હતો. આજે ભાઈ બહેનના પવિત્ર બંધનનો તહેવાર રક્ષાબંધન છે. દેશભરમાં રક્ષાબંધનની ઉજવણી થઈ હતી. બહેનોએ ભાઈને પરંપરાગત રીતે રાખડી બાંધી હતી. જામનગરમાં પણ જિલ્લા જેલમાં રક્ષાબંધન પર્વ ઉજવવા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જેલના કેદી ભાઈઓને પણ તેમની બહેનોએ રાખડી બાંધી હતી. આ હતા આજના મુખ્ય સમાચારો. ફરી મળીશું. જય હિન્દ, જય હાલાર.